सौ प्रथम बधाई जेम आपने खूब खूब अभिनंदन आपू छू के एक नवी प्रणाली का अने ए पण बधा सभ्यों ने प्रेरणा मळे ए माटे श्रेष्ठ प्रणाली का उभी करवा माटे आपने बधा वती खूब खूब अभिनंदन आपू छू। साथे साथे जे बन्ने वडीलो मोहनसिंह भाई अने भूपेन्द्रसिंह जी ने पण खूब अभिनंदन आपू छू के आउटस्टेन्डिंग पार्लामेंटरी एवोर्ड अध्यक्षशीए जे बनाव्यो ने आप्यो ए बने ने प्राप्त थयो ए माटे बने ने आ समग्र हाउस वती खूब खूब अभिनंदन आपू छू। साहेब आ प्रणालिका एटला माटे श्रेष्ठ छे के आपणे बधा लोकशाही ने स्वीकारी ने डेमोक्रेटिक वेल्यू વધુ મજબૂત બને અને આ દેશ લોકશાહીના પાયા ઉપર સુચારુ ચાલે અને એટલા માટે ચૂંટણી પ્રથા ચૂંટણી પછી ચૂંટાઈને આવીને પ્રતિનિધિઓ વિધાનસભા કે લોકસભા આ બંનેમાં બેસીને પ્રજાની પ્રશ્નોની વાચા આપી પ્રજા માટે કાયદા પ્રજા માટે એના પ્રશ્નોની ચર્ચા એનો પડઘો આ બંને હાઉસ પાડતો હોય છે। એટલા માટે આપણી જવાબદારી પણ વધી જાય છે કે લોકશાહીના મૂલ્યને સાચવવા અને આ બંને હાઉસ એ લોકશાહીના મંદિર હોય ત્યારે એમાં આપણો વિચાર વ્યવહાર વર્તન પ્રણાલિકા સંસદીય એને વધુ ઉજ્જવળ બનાવવા આપણા બધાના પ્રયત્નો થવા જોઈએ। આ આપે જે શ્રેષ્ઠ એવોર્ડ માટેના નિયમો એની એક પુસ્તિકા બનાવી છે હું બધા બાકીના સભ્ય માટે ધ્યાન દોરવા માંગુ છું કે આ એવોર્ડ માટે માન્ય અધ્યક્ષશ્રીએ ક્રાઇટેરિયા ફોર ધ બેસ્ટ એમએલએ એવોર્ડ એકથી શરૂ કરીને 19 ક્રાઇટેરિયા બનાવ્યા છે અને એ 19 ક્રાઇટેરિયાના આધાર ઉપર આ બંને મહાનુભાવોને આજે એવોર્ડ પ્રાપ્ત થયા છે। એટલે કે સભાગૃહના નિયમોનું સભ્યનું સંસદીય કાર્યરીતિના નિયમો પ્રણાલીઓનું જ્ઞાન પાલન પ્રજાહિતના મુદ્દાઓ જાગૃતતા ગૃહમાં અસરકારક મુદ્દાઓની રજૂ કરવાની રીત જાહેર જીવનમાં આચરણ ગૃહની ગરિમા જાળવવામાં સહયોગ ગૃહની કાર્યવાહીના સુચારુ સંચાલનમાં સહયોગ અને ગૃહ અને સમિતિ બેઠકોમાં નિયમિત હાજરીના માપદંડો છે। સાહેબ હું રાજ્યસભામાં ચૂંટાઈને ગયો ત્યારે મારે એક વડીલે કીધું હતું કે બેસ્ટ પાર્લામેન્ટરી અથવા તો સારા સભ્ય થવા માટે જરૂર હોય છે 100% હાજરી। ઘણા સભ્યો આપણામાંથી પણ ઘણા સભ્યો જોઉં છું આવીને બેઠા હોય છે 100% હાજરી હોય છે એ કે તમે ભલે તમારા ભાગે ચર્ચા નથી તમારા ભાગે બોલવાનું પણ નથી તમારો પ્રશ્ન પણ નથી પણ તમારી હાજરીથી આખા દેશની જે પરિસ્થિતિ થઈ રહી છે અથવા તો ચર્ચા ચાલે છે એ તમે શાંતિથી સાંભળો બેસ્ટ લિસનર તમે બનો। હું મોહનભાઈને જોઈને મને એ જ લાગે છે કે આપણે મારી તો આ બીજી ટર્મ છે અગાઉની ટર્મ વખતે મને સદભાગ્ય પ્રાપ્ત નહોતું થયું પણ બે ટર્મથી જોઉં છું અવશ્ય નિયમિત હાજરી હોય ચૂપચાપ બેઠા હોય બધી જ વ્યવસ્થામાં ભાગ લેતા હોય અને શાંતિથી સાંભળતા હોય છે અને આવી વ્યક્તિ જ્યારે છેલ્લે કંઈક બોલવા ઊભી થાય છે ત્યારે હાઉસમાં એનો એક સકારાત્મક પ્રતિભાવ પડતો હોય છે કારણ કે જે બધાને સાંભળે છે એને બોલવાનો અધિકાર છે જે બધાને સાંભળે છે એને બોલવાનો અધિકાર છે। આપણે એટલા બધા જેને કહીને કે આપણે બોલીને પરફોર્મન્સ દેખાડવા માગતા હોય છે પણ ઘણી વખત બધી ચર્ચાઓને સાંભળીને તમારી હાજરી તમારું ઇન્વોલ્વમેન્ટ એ પણ મહત્ત્વનું હોય છે અને સંસદ અને રાજ્યની વિધાનસભા એ એવી વસ્તુ છે કે સમગ્ર રાજ્યનું દ્રશ્ય એમાં તમારું ઇન્વોલ્વમેન્ટ અને સમગ્ર રાષ્ટ્રનું ઇન્વોલ્વમેન્ટ લોકસભા રાજ્યસભામાં હોય છે એટલે બેસ્ટ લિસનર એ બનવું પણ એક મોટો ગુણ છે ધીરજ હોય છે એમાં ઘણી વખત અકળાઈને આપણે ઊભા થઈ જતા હોય છે એ આપણે આમાંથી પ્રેરણા લેવાની છે મોહનભાઈમાંથી કે બેસ્ટ લિસનર બનીએ અને આપણે આખી આ સંચાલનમાં ભાગમાં આપણો સકારાત્મક યોગદાન એ જરૂરી છે।
બાપુની વાત કરીએ તો જે કીધું ને કે લાડીલા બાપુ, આ શબ્દ બહુ બાપુને મોટું મહત્વ આપ્યું છે કે એ પણ બાપુને કોઈ દી ગુસ્સે થતા કોઈ દી કોઈએ જોયા જ નથી. અમારે ક્યારેક કહેવું પડે કે બાપુ આપ તપો તો ખરા, તો બાપુ એના સ્વભાવ મુજબ કદી, જેને કહે ને અજાત શત્રુ, બાપુ માટે કોઈને કોઈને કોઈ દી એ રીતનું હોય જ નહીં. અને આટલા વર્ષોથી એ પણ આખી પ્રણાલિકામાં એમનું યોગદાન હોય છે. મૂળ વાત કે નવા બધા અમે બધા સભ્યો આમાંથી ચોક્કસ પ્રેરણા મળશે, ભવિષ્યમાં આ વિધાનસભાનું આ એવોર્ડ બંનેને આપીએ છીએ, એમનું તો સન્માન છે પણ આપણી વિધાનસભાનું સન્માન છે કે આ વિધાનસભા એ ઉજ્જવળ કારકિર્દી અને ઉજ્જવળ પ્રણાલિકાઓ અને એના ઉચ્ચ નિષ્ઠા આમાંથી પ્રકાશિત થાય છે. એટલે આમાંથી આપણે બધા લોકો આપણી વિધાનસભાની પ્રણાલિકાઓને વધુ ઉજ્જવળ બનાવીએ અને એટલા માટે બેસ્ટ પાર્લામેન્ટરિયન બધા થાય. આ હું માનું છું, અમે સાહેબને પાવર આપ્યા, સાહેબને ઘણી તકલીફ પડી હશે કારણ કે ઘણા બધા લોકો લાયક છે. આ બંને એક એક એવોર્ડ દેવાના હતા, બંને દે દીધા છે, આમાં ઘણા બધાની લાયકાત છે અને ઘણા બધા લાયક છે, પરંતુ એકને દેવાના હોય માટે બે એવોર્ડ આપે એક એક વર્ષના ભેગા કરીને આપ્યા. એટલે આવનારા દિવસોમાં બધા લોકો, કારણ કે આમાં સાહેબે જે એપ્લિકેશન મંગાવી તો ઘણા હજી પહેલી ટર્મના બે વર્ષ જ થયા છે, એ મિત્રોએ પણ એપ્લાય કરેલું, થોડીક ધીરજ રાખીએ, હજી તપીએ, આપણે ઘડાઈએ અને પછી આ વસ્તુમાં આપણે પણ એમની હારમાં ઊભા રહીએ એવી બધાને શુભકામનાઓ પાઠવું છું. અધ્યક્ષશ્રીને ફરી વખત ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.